हेलो फ्रेंड्स, वेलकम टू माय चैनल पूजा पटेल। આ વિડિયો થ્રુ હું તમને સમજાવવાની કોશિશ કરીશ કે આપણે પાયથનમાં પ્રોગ્રામિંગ કરવાનું સ્ટાર્ટિંગ કેવી રીતે કરી શકીએ। કેવી રીતે મીન્સ કે સૌથી પહેલાં તો આપણે એનું સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવું પડશે। તો મેં જે અત્યારે બે લિંક ઓપન કરીને હું હમણાં નેટ ઉપર બતાવીશ, એનાકોન્ડા ફોર પાયથન એન્ડ પાયથન, એ આપણે નેટ ઉપર સર્ચ કરશું। જેવું નેટ ઉપર સર્ચ કરશું એટલે આપણને ફર્સ્ટ વેબસાઇટ જ મળશે એનાકોન્ડા માટે। એન્ડ એનાકોન્ડાનું અહીંયા મને સ્ક્રીન પર વર્ઝન બતાવે છે અને ઉપર એક ડાઉનલોડનું બટન દબાવે છે, તો એના પર હું ક્લિક કરીશ। બીજી બાજુ હું પાયથનને ડાઉનલોડ થવા મૂકીશ, તો પાયથનનું લેટેસ્ટ વર્ઝન બતાવે છે પાયથન 3.10.1। મારી પાસે જૂનું વર્ઝન બદલેલું છે એટલે હું આ નવું વર્ઝન અત્યારે ડાઉનલોડ થવા નથી મૂકતી। તો આમાં આટલા વર્ઝનની અત્યારે લિસ્ટ બતાવી છે કે લેટેસ્ટમાં કેટલા વર્ઝન્સ છે। હવે મારી પાસે ઓલરેડી એનાકોન્ડા નેવિગેટર પડેલું જ છે, સો હું એને અત્યારે ઓપન કરીશ। એને ઓપન કરીશ એટલે મને આવી રીતે કંઈક સ્ક્રીન પર જોવા મળશે કે જેમાં કમાન્ડ પ્રોમ્પ્ટ આપણે લોન્ચ કરી શકીએ, ડેટા લોન્ચ કરી શકીએ, IBM વોટસન સ્ટુડિયો ક્લાઉડ પણ આપણે લોન્ચ કરી શકીએ છીએ, ધેન જ્યુપાઇટર લેબ, જ્યુપાઇટર નોટબુક, પાવરશેલ, પાયચામ, ઓરેન્જ 3, VS કોડ, સ્પાઈડર, ક્યુટી કોન્સોલ, પાયચામ પ્રોફેશનલ એન્ડ આર સ્ટુડિયો। આટલા સોફ્ટવેર આપણને જેવું આપણે એનાકોન્ડા નેવિગેટર ઇન્સ્ટોલ કરશે એવું આપણને આટલું જોવા મળશે। તો હવે આપણે કાંઈ પણ આમાંથી લોન્ચ કરવું હોય તો કરી શકીએ, પણ હું આપણી પ્રોગ્રામિંગની પ્રેક્ટિસ માટે લોન્ચ કરીશ જ્યુપાઇટર નોટબુકને। જ્યુપાઇટર નોટબુક ઓપન કરવાથી આમાં કોઈ પણ આપણે પ્રોગ્રામિંગ પ્રેક્ટિસ નહીં કરેલી હોય તો આપણે નવી પ્રેક્ટિસ કરવા માટે આપણે ન્યૂ ફાઇલ ઓપન કરશું। મેં અહીંયા ન્યૂ ફાઇલ ઓપન કરી લીધી છે, તો હું હવે સિમ્પલ પ્રોગ્રામ પ્રિન્ટ કરાવડાવીશ કે આપણે બેઝિક પ્રોગ્રામ આપણે અથવા તો હેલો પ્રિન્ટ કરાવવાનું હોય છે, અથવા તો સપોઝ કે તમે તમારું નામ પ્રિન્ટ કરાવડાવવા માગો છો, તો એઝ અ ફર્સ્ટ પ્રોગ્રામર મતલબ કે બિગનર પ્રોગ્રામિંગ સ્ટેજ ઉપર આવવાવાળા લોકોએ કાં તો પોતાનું નામ પ્રિન્ટ કરાવવું જોઈએ અથવા તો હેલો વર્ડ પ્રિન્ટ કરાવડાવવું જોઈએ। તો હું આમાં પ્રિન્ટ કરાવડાવીશ। એનું એક સિન્ટેક્સ છે પ્રિન્ટ, ધેન આ જે રાઉન્ડેડ બ્રેકેટ છે તે, એની અંદર ડબલ ઇન્વર્ટેડ કોમામાં હેલો, એની ઉપર રનનું બટન દેખાય છે તો એની પર રન ક્લિક કરીશ। હવે મારે મારું નામ પ્રિન્ટ કરાવડાવવું છે, તો હું પ્રિન્ટ કરાવડાવીશ પ્રિન્ટ પૂજા પટેલ। મતલબ કે આપણે કાંઈ પણ પ્રિન્ટ કરાવડાવવું હોય તો ત્યારે આપણે આ પ્રિન્ટ સિન્ટેક્સનો યુઝ કરશું। પ્રિન્ટ છે એ પાયથનની સિન્ટેક્સ છે કે જેમાં આપણે કાંઈ પણ આઉટપુટ લાવવું હોય તો આપણે આ આઉટપુટ લાવી શકીએ છીએ યુઝિંગ પ્રિન્ટ ઇન બ્રેકેટ, અને જે કાંઈ વસ્તુ પ્રિન્ટ કરવાની એ આપણે ડબલ ઇન્વર્ટેડ કોમામાં લખવાનું હોય છે। તો આ હતો બેઝિક પ્રોગ્રામ, પાયથનનો ફર્સ્ટ પ્રોગ્રામ હતો। તો આઈ હોપ કે તમને વિડીયો સારો લાગ્યો હશે, તો વિડીયોને લાઇક કરી દેજો। થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો। બીજું એક મેઇન ઇમ્પોર્ટન્ટ વાત, સપોઝ કે મારે આટલું આમ તો પ્રિન્ટ કરાવડાવવું છે કે થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો, બેઝિક પ્રોગ્રામિંગ પાયથન, તો એની માટે હું આ યુઝ કરીશ। પણ હા, પાયથન છે એ એક કેસ સેન્સિટિવ લેંગ્વેજ છે। કેસ સેન્સિટિવ મીન્સ કે આપણે સ્મોલમાં પ્રિન્ટ લખશું તો જ આપણને આઉટપુટ મળશે, કેપ્સલોકમાં પ્રિન્ટ લખશું તો આપણને એરર મળશે। તમે આવી રીતે સ્મોલમાં લખ્યું છે અને સ્લેશ એન્ડ ન્યૂ લાઇનમાં નવું વાક્ય પ્રિન્ટ કરવા માટે વપરાય છે। હવે બીજું કે કેસ સેન્સિટિવની બાબતનું તો આપણે ધ્યાન રાખવું જ પડશે, પ્લસ સાથે સાથે આ લેંગ્વેજ એવી છે કે જેમાં આપણે કમેન્ટ્સ લખવી હોય તો કમેન્ટ્સમાં આગળ આપણે હેશટેગનો યુઝ કરશું। હેશટેગનો યુઝ મેં આમાં નથી કરેલો, હું નેક્સ્ટ વિડીયોમાં સમજાવીશ। તો આઈ હોપ કે ત્યાં સુધી તમને વિડીયોને લાઇક કરી દેશો, ફ્રેન્ડ્સ લોકોમાં શેર કરી દેશો, મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ